Hello friends, I hope you are fit and fine. Today we will learn about the third entropy change during the sublimation. So whenever sublimation is there, at that time we calculate the entropy change. So first of all, what is sublimation? So whenever solid phase is directly converted into the gaseous phase, at that time it is known as sublimation. ત્યારે શું કહેવાશે? સબ્લિમેશન થયું કહેવાય. જ્યારે સોલિડ ડાયરેક્ટ ગેસની અંદર કન્વર્ટ થાય ત્યારે એને શું કહેવાય? સબ્લિમેશન થયું કહેવાય. તો જ્યારે સબ્લિમેશન થશે ત્યારે આપણે એન્ટ્રોપી ચેન્જ કેલ્ક્યુલેટ કરશું. સો ડ્યુરિંગ ધ સબ્લિમેશન solid phase convert into the directly gaseous phase. For this phase transformation 1 mole of the substance. તો આ phase transfer માટે પણ આપણે કેટલા મોલ લેશું? 1 મોલ સબસ્ટન્સ લેશું. So 1 mole solid directly convert into the gaseous phase. At that time we calculate the delta S, means entropy change during the sublimation. તો delta 1 મોલ સોલિડ એટલે 1 મોલ સોલિડ જ્યારે ગેસિયસ ફેઝની અંદર કન્વર્ટ થાય ત્યારે આપણે એન્ટ્રોપી ચેન્જ ડિટરમાઇન કરશું. સો ડેલ્ટા એચ સબ્લિમેશન ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એચ સબ્લિમેશન ડિવાઇડેડ બાય ટી સબ્લિમેશન. હવે જો અહીંયા ડેલ્ટા એસ મીન્સ શું થશે? એન્ટ્રોપી ચેન્જ ડ્યુરિંગ ધી સબ્લિમેશન ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એચ. ડેલ્ટા એચ મીન્સ શું થશે? એન્થાલ્પી ચેન્જ ડ્યુરિંગ ધી સબ્લિમેશન ડિવાઇડેડ બાય ટી સબ્લિમેશન મીન્સ ટેમ્પરેચર ઓફ સબ્લિમેશન. જે ટેમ્પરેચરે સબ્લિમેશન થાય મીન્સ સોલિડ ફેઝ ગેસિયસ ફેઝની અંદર કન્વર્ટ થાય એ ટેમ્પરેચર લેવાનું થશે. બરાબર? સો ડેલ્ટા એચ સબ્લિમેશન ડિવાઇડેડ બાય ટી સબ્લિમેશન ઇઝ ઇક્વલ ટુ ઓલ્સો રાઇટ ધેટ ડેલ્ટા એલ સબ્લિમેશન ડિવાઇડેડ બાય ટી સબ્લિમેશન. સો ડેલ્ટા એચ સબ્લિમેશન એન્ડ ડેલ્ટા એલ સબ્લિમેશન મીન્સ શું થશે? મોલાર લેટેન્ટ હીટ ઓફ સબ્લિમેશન. તો ડેલ્ટા એલ અને ડેલ્ટા એચ બંને શું થશે? મોલાર લેટેન્ટ હીટ ઓફ સબ્લિમેશન. મોલાર લેટેન્ટ હીટ મીન્સ શું થશે? એબ્ઝોર્બ લેટેન્ટ હીટ ફોર ફેઝ ટ્રાન્સફોર્મેશન બાય 1 મોલ ઓફ સબસ્ટન્સ. તો 1 મોલ સબસ્ટન્સને સોલિડને ગેસિયસ ફેઝની અંદર કન્વર્ટ થવા માટે જેટલી હીટ જરૂર હોય, પણ ક્યારે? એટ કોન્સ્ટન્ટ ટેમ્પરેચર. ટેમ્પરેચર કેવું રાખવાનું? કોન્સ્ટન્ટ. એ કેટલું રાખવાનું? ટી સબ્લિમેશન જેટલું રાખવાનું થશે. તો શું થશે? મોલાર લેટેન્ટ હીટ ઓફ સબ્લિમેશન મીન્સ એબ્ઝોર્બ લેટેન્ટ હીટ ફોર ધી ફેઝ ટ્રાન્સફોર્મેશન બાય 1 મોલ ઓફ સબસ્ટન્સ. 1 મોલ સબસ્ટન્સને સોલિડમાંથી ગેસિયસમાં કન્વર્ટ કરવા માટે જેટલી હીટની જરૂર હોય એને શું કહેવાય? મોલાર લેટેન્ટ હીટ ઓફ સબ્લિમેશન. એન્ડ ટી સબ્લિમેશન શું થશે? સબ્લિમેશન ટેમ્પરેચર. સો this is the all about the entropy change during the sublimation. So friends, fourth one and last one is the entropy change during the allotropic phase transformation. જ્યારે allotropic phase transfer થાય ત્યારે આપણે entropy change determine કરશું. So you know about the what is allotropic phase transformation. તો જ્યારે allotropic phase transformation means એક ફેઝ બીજા ફેઝમાં કન્વર્ટ થાય ત્યારે એને કહેવાશે એલોટ્રોપિક ફેઝ ટ્રાન્સફર. મીન્સ એલોટ્રોપિક ફેઝ ટ્રાન્સફર ક્યારે થશે? ટ્રાન્ઝિશન ટેમ્પરેચર. બરાબર? એ ટેમ્પરેચરને શું કહેવાય? ટ્રાન્ઝિશન ટેમ્પરેચર કહેવાય. એક એક્ઝામ્પલ આપો એટલે તમને ખબર પડી જાય. આપણે લાસ્ટ જોયું હતું કે જ્યારે આલ્ફા સલ્ફર બીટા સલ્ફરની અંદર કન્વર્ટ થાય. બરાબર? આલ્ફા સલ્ફર બીટા સલ્ફરની અંદર ક્યારે કન્વર્ટ થાય? ટ્રાન્ઝિશન ટેમ્પરેચરે. એ ટ્રાન્ઝિશન ટેમ્પરેચર કેટલું હતું? 96 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર હતું. તો જ્યારે આલ્ફા સલ્ફરને હીટ કરો અને 96 ડિગ્રી પહોંચે એટલે કેમાં કન્વર્ટ થઈ જશે? બીટા સલ્ફરમાં. તો 96 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચરને શું કહેવાય? ટ્રાન્ઝિશન ટેમ્પરેચર કહેવાય. શું કહેવાય? ટ્રાન્ઝિશન ટેમ્પરેચર. તો જ્યારે આલ્ફા સલ્ફર બીટા સલ્ફરમાં ક્યારે કન્વર્ટ થાય? ટ્રાન્ઝિશન ટેમ્પરેચર. એટલે એલોટ્રોપિક ફેઝ ટ્રાન્સફર ક્યારે થાય? ટ્રાન્ઝિશન ટેમ્પરેચરે. તો ટ્રાન્ઝિશન ટેમ્પરેચર કેને કહેવાશે? Transition temperature is the temperature at which substance change from one allotropic state to another allotropic state. It is known as a transition temperature. તો જ્યારે એલોટ્રોપિક ફેઝ ટ્રાન્સફર થાય તો ક્યારે થાય? ટ્રાન્ઝિશન ટેમ્પરેચરે થાય. તો એ ટેમ્પરેચરને શું કહેવાય? ટ્રાન્ઝિશન ટેમ્પરેચર કહેવાય. તો એક એલોટ્રોપિક સ્ટેટમાંથી બીજા એલોટ્રોપિક સ્ટેટમાં જવા માટે ટેમ્પરેચર જોશે તો એ ટેમ્પરેચરને કહેવાશે ટ્રાન્ઝિશન ટેમ્પરેચર. તો જ્યારે એક એલોટ્રોપિક ફેઝમાંથી બીજા એલોટ્રોપિક ફેઝમાં જાય ત્યારે આપણે શું ડિટરમાઇન કરશું? એન્ટ્રોપી ચેન્જ કેલ્ક્યુલેટ કરશું. પણ કેટલા મોલ માટે? only 1 mole માટે. બરાબર? So for this phase transformation
only 1 mole substance is there. So here 1 mole alpha sulfur convert into the beta sulfur. બરાબર, 1 મોલ આલ્ફા સલ્ફર કેમાં કન્વર્ટ થશે? બીટા સલ્ફરમાં કન્વર્ટ થશે. તો 1 મોલ આલ્ફા સલ્ફર લેવાનો, 96 ડિગ્રી સેલ્સિયસ સુધી શું કરવાનો? હીટ કરવાનો. એટલે કેમાં કન્વર્ટ થશે? બીટા સલ્ફરમાં કન્વર્ટ થશે. તો ત્યારે આપણે એન્ટ્રોપી ચેન્જ કેલ્ક્યુલેટ કરશું. તો એન્ટ્રોપી ચેન્જ કેલ્ક્યુલેટ કરવા માટેનું ઇક્વેશન શું થશે? ડેલ્ટા એસ ફોર ટ્રાન્ઝિશન ટેમ્પરેચર મીન્સ એલોટ્રોપિક ફેઝ ટ્રાન્સફોર્મેશન. સો એન્ટ્રોપી ચેન્જ ઇઝ ઇક્વલ ટુ શું લખાશે? ડેલ્ટા એચ ટ્રાન્ઝિશન. ડેલ્ટા એચ મીન્સ એન્થાલ્પી ચેન્જ ડ્યુરિંગ ધી એલોટ્રોપિક ફેઝ ટ્રાન્સફર ડિવાઇડેડ બાય ટી ટ્રાન્ઝિશન. ટી ટ્રાન્ઝિશન મીન્સ શું થશે? ટ્રાન્ઝિશન ટેમ્પરેચર થશે. શું થશે? ટ્રાન્ઝિશન ટેમ્પરેચર. અહીંયા આલ્ફા સલ્ફરમાંથી બીટા સલ્ફરમાં કન્વર્ટ થાય એટલે કેટલું ટેમ્પરેચર લખવાનું થશે? 96 ડિગ્રી સેલ્સિયસ લખવાનું થશે. ઇઝ ઇક્વલ ટુ શું થશે? ડેલ્ટા એલ ટીઆર ડિવાઇડેડ બાય ટી ટીઆર. બરાબર, ડેલ્ટા એલ ટીઆર મીન્સ શું થશે? લેટેન્ટ હીટ ફોર ધી ટ્રાન્ઝિશન. લેટેન્ટ હીટ ફોર ધી ટ્રાન્ઝિશન મીન્સ લેટેન્ટ હીટ ફોર ધી એલોટ્રોપિક ફેઝ ટ્રાન્સફર મેશન divided by TTR means શું થશે? ટ્રાન્ઝિશન ટેમ્પરેચર. સો હિયર ડેલ્ટા એચ ટીઆર ઇઝ ઇક્વલ ટુ એલ ટીઆર ઇઝ ઇક્વલ ટુ મોલાર લેટેન્ટ હીટ ઓફ ટ્રાન્ઝિશન. એને શું કહેવાશે? મોલાર લેટેન્ટ હીટ ઓફ ટ્રાન્ઝિશન. તો જ્યારે ટ્રાન્ઝિશન ટેમ્પરેચર 1 મોલ ફેઝ કન્વર્ટ કરવા માટે જેટલી હીટ રિક્વાયર્ડ હોય પણ ટેમ્પરેચર કેટલું? કોન્સ્ટન્ટ. તો એને કહેવાશે મોલાર લેટેન્ટ હીટ ઓફ ટ્રાન્ઝિશન. તો ડેલ્ટા એચ ટીઆર ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એલ ટીઆર બંને શું થશે? સેમ થશે. શું થશે? મોલાર લેટેન્ટ હીટ ઓફ ટ્રાન્ઝિશન. અને ટી ટીઆર મીન્સ શું થશે? ટ્રાન્ઝિશન ટેમ્પરેચર. સો ધીસ ઇઝ ધી ઓલ ઓફ ધીસ થિંગ ફોર ધી એન્ટ્રોપી ચેન્જ ડ્યુરિંગ ધી મેલ્ડિંગ ઓર ફ્યુઝન, એન્ટ્રોપી ચેન્જ ડ્યુરિંગ ધી sublimation, entropy change during the vaporization, and fourth one and last one is entropy change during the allotropic phase transfer. તો આપણે ચારે ચાર જોયા. એન્ટ્રોપી ચેન્જ ડિટરમાઇન કરવી તો એ ઇક્વેશન મોસ્ટ આઈએમપી છે, પૂછાશે 4 ઇક્વેશન. બરાબર, એન્ટ્રોપી ચેન્જ ડ્યુરિંગ ધી ફેઝ ટ્રાન્સફર માનો કે 2-3 માર્કની અંદર પૂછાય તો તમારે પહેલાં લખવાનું એન્ટ્રોપી ચેન્જ ડ્યુરિંગ ધી મેલ્ડિંગ. બરાબર, તો મેલ્ડિંગ કેને કહેવાશે એ લખી નાખવાનું. પછી ડેલ્ટા એસ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એચ મેલ્ડિંગ ડિવાઇડેડ બાય ટીએમ આવશે. બરાબર, જ્યારે મેલ્ડિંગ હોય ત્યારે ટીએમ, જ્યારે વેપોરાઇઝેશન હોય ત્યારે ટીબી, અને જ્યારે સબ્લિમેશન હોય તો ટી સબ્લિમેશન, અને જ્યારે એલોટ્રોપિક ફેઝ ટ્રાન્સફર હોય ત્યારે ટેમ્પરેચર શું થશે? ટીટીઆર થશે. એટલે યાદ રાખવાનું ચારે ચાર ઇક્વેશનની અંદર યાદ રાખજો. મેલ્ડિંગ હોય ત્યારે શું લખવાનું? ટીએમ લખવાનું. જ્યારે સબ્લિમેશન હોય ત્યારે ટી સબ્લિમેશન લખવાનું, અને જ્યારે વેપરાઇઝેશન હોય ત્યારે ટીબી લખવાનું, અને જ્યારે એલોટ્રોપિક ફેઝ ટ્રાન્સફોર્મેશન હોય ત્યારે ટીટીઆર લખવાનું. મીન્સ ટેમ્પરેચર ઓફ ટ્રાન્ઝિશન અથવા તો ટ્રાન્ઝિશન ટેમ્પરેચર લખવાનું થશે. એ યાદ રાખજો એટલે બધું યાદ રહી જશે. બાકી બધું સેમ આવશે. ડેલ્ટા એસ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એચ ડિવાઇડેડ બાય ટી ટેમ્પરેચર લખવાનું થશે. તો ચારેની અંદર ટેમ્પરેચર અલગ અલગ આવશે. જ્યારે મેલ્ડિંગ હશે ત્યારે ટીબી આવશે, જ્યારે વેપરાઇઝેશન ત્યારે તે ટીબી આવશે. બરાબર, સોરી, મેલ્ડિંગ હશે ત્યારે ટીએમ આવશે મીન્સ ટેમ્પરેચર ઓફ મેલ્ડિંગ, અને જ્યારે વેપરાઇઝેશન હશે ત્યારે ટીબી આવશે, અને જ્યારે સબ્લિમેશન હશે ત્યારે ટી સબ્લિમેશન આવશે, અને જ્યારે એલોટ્રોપિક ફેઝ ટ્રાન્સફોર્મેશન હશે ત્યારે ટીટીઆર આવશે મીન્સ ટ્રાન્ઝિશન ટેમ્પરેચર આવશે. તો ચારે ચારની અંદર ટેમ્પરેચર યાદ રાખશો તો બધું યાદ રહી જશે. બાકી બધું કેવું છે? સેમ છે. પણ તમને ખબર હોવી જોઈએ મેલ્ડિંગ કેને કહેવાશે? બરાબર, સબ્લિમેશન કેને કહેવાશે? વેપરાઇઝેશન કેને કહેવાશે? એલોટ્રોપિક ફેઝ ટ્રાન્સફોર્મેશન કેને કહેવાશે? એ ખબર હશે તો આ ચારે ચાર લખતા આવડી જશે. એમાં કંઈ છે નહીં. બાકી બધું શું છે? સેમ ટુ સેમ છે. એમાં કંઈ ચેન્જીસ છે નહીં. તો આ લાસ્ટ ટોપિક હતો. લાસ્ટ વન હું તમને એક એક્ઝામ્પલ આપું હોમવર્કની અંદર, અને આપણે આ ચેપ્ટર કમ્પ્લીટ કરી. સો એક્ઝામ્પલ ફોર યોર હોમવર્ક. ધીસ ઇઝ ધી લાસ્ટ એક્ઝામ્પલ ઇન ધીસ ચેપ્ટર. આ ચેપ્ટરનો આ છેલ્લો એક્ઝામ્પલ છે. અહીંયાથી આપણે ચેપ્ટર કમ્પ્લીટ કરશું, પૂરું કરશું. બરાબર, સો ધીસ એક્ઝામ્પલ ઇઝ ઇફ ધી સ્પેસિફિક હીટ ઓફ ફ્યુઝન ઓફ વોટર ઇઝ 334.39 જૂલ, વોટ ઇઝ ધી વેલ્યુ ઓફ મોલાર હીટ ઓફ ફ્યુઝન. બરાબર, મોલાર હીટ ઓફ ફ્યુઝન તમારે ડિટરમાઇન કરવાનું છે. સ્પેસિફિક હીટ ઓફ ફ્યુઝન તમને આપેલું છે કેનું? વોટરનું. તો તમારે શું ડિટરમાઇન કરવાનું કીધું? મોલાર હીટ ઓફ ફ્યુઝન. અહીંયા તમને બે વસ્તુની ખબર હશે તો આરામથી આ એક્ઝામ્પલ તમે સોલ્વ કરી શકશો. કઈ બે વસ્તુ? સ્પેસિફિક હીટ ઓફ ફ્યુઝન કેને કહેવાશે?
અને મોલાર હીટ ઓફ ફ્યુઝન કેને કહેવાશે. એ બે વસ્તુની ખબર હશે તો આ એક્ઝામ્પલ તમે 3 થી 4 લાઇનની અંદર ઇઝીલી સોલ્વ કરી શકશો. તો આ એક્ઝામ્પલનો આન્સર તમારે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાનો થશે. કોમેન્ટ કઈ રીતે કરવાની? ફર્સ્ટ ઓફ ઓલ તમારી સરનેમ લખવાની, પછી લાસ્ટ એક્ઝામ્પલ ઇઝ ઇક્વલ ટુ તમારું શું લખવાનું? છેલ્લે આન્સર લખવાનો થશે. સો થેન્ક યુ ફ્રેન્ડ્સ.